श्री नंदकुवरबा क्षत्रिय कन्या विद्यालय धोरण 12 आर्ट्स समाजशास्त्र पाठ 7 सामाजिक आंदोलनों। नमस्ते विद्यार्थी मित्रों, आज 7मो पाठ समाजशास्त्र में करीए छीए। 7मा पाठ में आपणे आगळ वधीए छीए। 7मो पाठ छे, पाठनुं नाम छे सामाजिक आंदोलन। आंदोलन एटले शुं, सौथी पहेला आपणे ए जोईशुं, પછી જોઈશું એનો અર્થ, એની વ્યાખ્યાઓ જે તમારે કરવાની છે, આંદોલનના લક્ષણો, આંદોલનના 4 પ્રકારો અને સ્વચ્છતા આંદોલન અને આંદોલનની અસરો, આટલું આપણે આ પાઠમાં જોવાનું છે, સમજીએ છીએ। હવે કોઈ પણ પ્રકારના આંદોલન હોય, સૌથી પહેલા જોઈશું આપણે એનો અર્થ, સામાજિક આંદોલન કોને કહેવામાં આવે છે। હવે કોઈ પણ જગ્યાએ કોઈ પણ લોકો ભેગા થઈ અને રૂઢિગત રીતે એક ચળવળ સ્વરૂપે પોતાની માંગણીઓ પૂરી કરવા માટે આંદોલન કરે છે, તો એને આપણે સામાજિક આંદોલન તરીકે ઓળખીએ છીએ। હવે હું તમને શરૂઆતથી સમજાવું પહેલેથી, અથવા તો હું તમને કહું તો સામાજિક ચળવળ છે, એક નવી વ્યવસ્થાની માંગણી છે। દાખલા તરીકે કોઈ પણ પરિસ્થિતિ છે એમાં લોકો પરિવર્તન ઈચ્છે છે ત્યારે આંદોલન કરે છે। આજે તમે જુઓ તો સ્ત્રીઓના આંદોલનો, મજૂરના આંદોલનો, વિદ્યાર્થીના આંદોલનો થાય છે। પ્રાચીન સમયથી આ વસ્તુ ચાલતી આવે છે। આ પ્રકારના સામાજિક આંદોલનો આપણે અહીંયા 4 પ્રકાર અને સ્વચ્છતા આંદોલન એ 5મો પ્રકાર વિશે જોવાનું છે। ઘણી વખત એવું પણ થાય, આપણે આ પ્રકારો જોઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે પરિસ્થિતિ છે એ નથી ગમતી, એનાથી અસંતોષ છે, ત્યારે પણ આવા આંદોલનો થતા હોય છે। પણ ટૂંકમાં અત્યારે પહેલા આપણે એનો અર્થ સમજીએ છીએ। હવે આંદોલનની અહીંયા આપણે 2 વ્યાખ્યા તમારે કરવાની છે, એક બ્લૂમ અને સેલ્ઝનિકની અને એક નિસ્બેટની। આ 2 વ્યાખ્યા તમારે કરવાની છે, પાકી કરવાની છે, નોટમાં આપણે સ્વાધ્યાય લખીશું, એની સાથે લખીશું। પછી જોઈએ છીએ આપણે સામાજિક આંદોલનના લક્ષણો। સામાજિક આંદોલનના લક્ષણો શું છે? તો સામાજિક આંદોલન છે એ લાંબા ગાળાની પ્રક્રિયા છે। સામાજિક આંદોલન છે એ લાંબા ગાળાની પ્રક્રિયા છે એટલે શું કે એ કોઈ આજે આંદોલન શરૂ કર્યું અને કાલે પૂરું થઈ ગયું એવું થતું નથી। આ આંદોલન લાંબા સમય માટે ચાલતા હોય છે, એનો એક ચોક્કસ હેતુ હોય છે, એનો એક ચોક્કસ ધ્યેય હોય છે, એ પ્રકારે લાંબા ગાળાની પ્રવૃત્તિ છે। બીજું, સામાજિક આંદોલન છે એ સામૂહિકતા ધરાવે છે, એટલે કે એ સમૂહમાં હોય છે। મારા કે તમારા કોઈ એકલાથી આંદોલન થતા નથી, પરંતુ એ સમૂહમાં કેટલાય લોકો ભેગા થઈને આંદોલન કરે છે। ત્રીજું છે એ ધ્યેયલક્ષી છે। ધ્યેયલક્ષી છે એટલે શું? એનું ચોક્કસ ધ્યેય હોય છે। દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિ આંદોલન કરે છે, કોઈ વિદ્યાર્થી આંદોલન કરે છે, તો એક પ્રશ્નની માંગણી હોય છે, એ પૂરી કરવા માટે આંદોલન થતા હોય છે। મને મન થઈ ગયું હું આંદોલન કરવા માંડી, એમ નથી થતું, મારી ચોક્કસ ડિમાન્ડ હોય છે। શિક્ષકોના આંદોલનો તમે સાંભળતા હશો, એવી રીતે વિદ્યાર્થીના આંદોલનો પણ તમે સાંભળો છો, તો આવા આંદોલનો છે એ ચોક્કસ ધ્યેય સાથે જોડાયેલા છે। બીજું છે કે ચોક્કસ પ્રકારની વિચારસરણી સાથે આવા આંદોલનો હોય છે, નક્કી કરેલા હોય છે। આવા આંદોલનો ગમે ત્યારે ગમે ત્યાં થતા હોતા નથી, પરંતુ નક્કી કરેલા આવા આંદોલનો થતા હોય છે। ક્રિયા તરફની અભિમુખતા છે, આવા આંદોલનો હોય છે એ ચોક્કસ ક્રિયા થતી હોય છે, એમાં બધા જ લોકો ભેગા થતા હોય છે અને આંદોલન થાય છે। કેટલાક આંદોલન શાંત હોય તો કેટલાક આંદોલનો હોય એ હિંસાવાળા હોય છે। એ આપણે એના 4 પ્રકારો જોઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે। આ છે આંદોલનના લક્ષણો, મેં તમને સમજાવ્યા। હવે આપણે આગળ વધીએ છીએ, જોઈએ છીએ સામાજિક આંદોલનના પ્રકારો। તમને બોર્ડમાં એવો પ્રશ્ન પૂછાય કે સામાજિક આંદોલનના પ્રકારો સમજાવો, તો મુખ્ય 4 પ્રકારો છે। સૌથી પહેલો પ્રકાર છે સુધારાવાદી સામાજિક આંદોલન, બીજો છે ક્રાંતિકારી સામાજિક આંદોલન, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન ત્રીજો પ્રકાર, અને ચોથો પ્રકાર વિરોધાત્મક સામાજિક આંદોલન। આવા 4 પ્રકારના આંદોલનો થતા હોય છે। હવે આપણે સૌથી પહેલું લઈએ છીએ સુધારાવાદી। સુધારાવાદી સામાજિક આંદોલન એટલે શું? કોને કહેવાય સુધારાવાદી સામાજિક આંદોલન?
હવે વર્તમાન સામાજિક સ્થિતિને એટલે કે પ્રવર્તમાન જે કોઈ સામાજિક સ્થિતિ હોય એને સુધારવાની છે, એને આપણે સુધારાવાદી સામાજિક આંદોલન તરીકે ઓળખીએ છીએ. અત્યારની પરિસ્થિતિ છે એનાથી લોકોને અસંતોષ છે, એટલા માટે એ પરિસ્થિતિને સુધારવા માટે આવા આંદોલનો થતા હોય છે. બીજી વસ્તુ કે મોટે ભાગે પરિવર્તન હોય છે એ કેટલાક ભાગોમાં હોતું નથી, પણ સમાજને એમાં બદલવાનો હોય છે કેટલાક ભાગોમાં પરિવર્તન આવતું હોય છે અને એના દ્વારા આવા આંદોલનો થતા હોય છે. બીજું છે કે આવા આંદોલનો છે એ હિંસક નથી અથવા તો પડકારરૂપ નથી. લોકો માટે એવા પડકારરૂપ આવા આંદોલનો થતા નથી. સામાજિક પ્રતિષ્ઠા અને નૈતિકતા સાથે આવા આંદોલનો જોડાયેલા હોય છે. આવા આંદોલનોમાં લોકો ભાગ લે છે, એની સાથે પ્રતિષ્ઠા સત્તા હોય છે. આવા આંદોલનો છે એ મધ્યમ વર્ગમાંથી મોટે ભાગે ઊભા થતા હોય છે. બીજું છે કે જે વ્યક્તિ, જે નેતા કે વ્યક્તિ જે સમસ્યાનો ભોગ બનેલી હોય છે એ મોટા ભાગે આવા આંદોલનો કરે છે. દાખલા તરીકે રાજા રામમોહન રાય પોતાના ભાભીને સતી થતા જોયા અને એમાંથી એને આવા પ્રકારનું આંદોલન કર્યું. એ સુધારાવાદી આંદોલન, સુધારાવાદી સામાજિક આંદોલન કહેવામાં આવે છે. બીજો પ્રકાર છે આંદોલનનો, એ છે ક્રાંતિકારી સામાજિક આંદોલન. સામાજિક આંદોલનથી તદ્દન વિરોધ પ્રકારના આંદોલનો હોય તો એ આંદોલનો છે ક્રાંતિકારી સામાજિક આંદોલન. હવે ક્રાંતિકારી સામાજિક આંદોલનો એટલે શું? તો આવા જે આંદોલનો હોય છે એ સંપૂર્ણ સામાજિક વ્યવસ્થાનું પુનઃનિર્માણ માટે છે. આવા આંદોલનો મોટે ભાગે હિંસક હોય છે, નિમ્ન વર્ગમાંથી ઉદ્ભવે છે. સાધનોની માલિકી જેની પાસે છે અને જેની પાસે સાધનોની માલિકી નથી એવા બંને વર્ગ વચ્ચે આવા આંદોલનો થતા હોય છે. ક્રાંતિકારી આંદોલનનો અર્થ જ એ થયો કે એમાં સંઘર્ષ હોય છે, ક્રાંતિ હોય છે, હિંસા હોય છે. આવા આંદોલનો હોય છે એ સમસ્યામાં પડકારરૂપ હોય છે. તો એવા આંદોલનોને આપણે ક્રાંતિકારી સામાજિક આંદોલન તરીકે ઓળખીએ છીએ. મોટા ભાગે તમને સુધારાવાદી આંદોલન અને ક્રાંતિકારી આંદોલન બંને વચ્ચેનો તફાવત પૂછાય છે. મેં અહીંયા તમને સમજાવ્યું કે સુધારાવાદી કોને કહેવાય અને ક્રાંતિકારી કોને કહેવાય. બંને આંદોલનો એકબીજાથી વિરોધ પ્રકારના આંદોલનો છે. ત્રીજો પ્રકાર છે પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. પ્રતિરોધ કરવો, રોકવું, કોઈ પણ વસ્તુનો પ્રતિરોધ કરવો, એને આવા આંદોલનો કહે છે. હવે પરિવર્તનની ગતિ જ્યાં ઝડપી છે આપણે એની સાથે સમાયોજન સાધી શકતા નથી. આપણે એક કહેવત છે ને, આપણે એવું કહીએ છીએ, છીછી દ્રાક્ષ તો ખાટી છે, મારે ખાવી નથી, પણ આપણે એ દ્રાક્ષ સુધી પહોંચી શકતા નથી, એટલા માટે મારે એ દ્રાક્ષ ખાવી નથી. તો એ પ્રકારનું આંદોલન છે. સમાજ જ્યારે તીવ્ર ગતિએ આગળ વધે છે, તમે જુઓ તો તમે ભણતા હો, તમારી આસપાસ કોઈ ડોક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ લાવે છે, કોઈ બોર્ડમાં પ્રથમ છે, તમે બધી બાજુ આ જ જુઓ છો, તો તમને એવું થાય છે હાય હું આટલો નબળો, મારી પરિસ્થિતિ આવી, આગળ પાછળ બધા લોકો આવા છે. ત્યારે આપણે શું કહીએ, જોયું મોટું. પહેલા દીકરીના તો એના અક્ષરો જ ઓલા છે, ઈ તો બહુ ફાંકા મારે છે, ખબર છે, બેનને નોટ બતાવવા જાય તો મને ખબર છે. તો આપણે આમાંથી યોક્તિકરણ કંઈક છટકવાની આપણે કરીએ છીએ. આપણે ત્યાં સુધી પહોંચી શકતા નથી, આપણે પહેલો નંબર લાવી શકતા નથી, પણ આપણે યોક્તિકરણ શોધી કાઢીએ છીએ કે હવે મને આવડે, મારે કરવું હોય તો હું પહેલો નંબર આવું, પણ મારે ક્યાં આગળ વધીને નોકરી કરવી છે, મારે ક્યાં આગળ જ વધવું છે. તો આ બધી બાબતો છે એ પ્રતિરોધ કરીએ છીએ. આપણે ત્યાં સુધી પહોંચી નથી શકતા એટલે બીજાનું હંમેશા આપણને ખરાબ જ લાગે છે. આવા પ્રકારના આંદોલન મોટે ભાગે પોતાના હિત, પોતાનો સ્વાર્થ સધાય એ માટે થઈને સમાજમાં પરિવર્તન રોકે છે. આવા આંદોલનો ઈચ્છા પ્રમાણેના હોતા નથી. નર્મદા બંધ વિરોધી આંદોલન એ આનું ઉત્તમ ઉદાહરણ છે. હવે કેટલાક લોકો પોતાની સત્તા જોખમમાં મુકાય અથવા તો વર્ચસ્વ છે એ ટકી રહે એ માટે થઈ અને આવા પ્રકારના આંદોલનો કરતા હોય છે. પરિસ્થિતિમાં પરિવર્તન ઈચ્છતા નથી. ચોથો પ્રકાર છે દીકરીઓ, વિરોધાત્મક સામાજિક આંદોલન. એ ચોથો પ્રકાર છે. હવે વિરોધાત્મક સામાજિક આંદોલન એટલે શું?
તો વિરોધાત્મક સામાજિક આંદોલનમાં વિરોધ કરવો, કોઈ પણ વસ્તુનો વિરોધ કરવો, એ માટે થતા આંદોલનને વિરોધાત્મક સામાજિક આંદોલન તરીકે ઓળખવામાં આવે છે. કાળી પટ્ટી ધારણ કરી અને આજે પણ કેટલાક લોકો મ્યુનિસિપાલિટી ઓફિસની સામે બેઠા હોય છે. તમે જુઓ, આ નહીં ચાલે, આ નહીં થાય, અમારા એરિયામાં નથી, અમારે આ જોઈતું નથી, અમે એનો વિરોધ કરીએ છીએ. કાળા બાવટા, કાળો કલર એ વિરોધનો કલર છે, ઓપોઝિટ જેને આપણે કહેવામાં આવે છે. તો આવા વિરોધાત્મક સામાજિક આંદોલનો 3 વસ્તુઓ માટે થતા હોય છે. એક છે અસંતોષ અને અન્યાય. આપણને કોઈ વસ્તુનો અસંતોષ છે, સમાજમાં થાય છે, ધોળે દિવસે ચોરીઓ થાય છે, દીકરીઓ ઉપર આટલા રેપ થાય છે, આ બરાબર નથી. અસંતોષ અને અન્યાય જ્યારે આપણી સાથે થયો હોય છે ત્યારે આવા આંદોલનો જન્મે છે. બીજું છે કે માગણીઓ માટે, આપણી ડિમાન્ડ, આપણી માગણી જ્યારે સંતોષાતી નથી. અને ત્રીજું છે પ્રતિરોધ માગણીઓ માટે, પરંપરાગત વ્યવસ્થાને દૂર કરવી, એ પ્રકારનો. દાખલા તરીકે મોંઘવારી સામેના આંદોલનો છે એ વિરોધાત્મક સામાજિક આંદોલનો છે. પછીનો જે પ્રકાર છે, અહીંયા આપણે આ 4 પ્રકાર જોયા. પછીનો પ્રકાર છે એ છે સ્વચ્છતા આંદોલન. આપણને એમ થાય કે આ વળી કેવા પ્રકારનું આંદોલન? ખરેખર આવું આંદોલન હોવું જ ન જોઈએ. આપણામાં એટલી ખામી છે, એટલા માટે થઈને આવું આંદોલન ઊભું કરવામાં આવ્યું છે. તમે જુઓ, એક જટિલ સમસ્યા, એક બહુ મોટી સમસ્યા, અસ્વચ્છતા, ગંદકી, ગમે ત્યાં કચરાના ઢગલા કરવા. તમે ભાવનગરમાં જાઓ અને ગમે એ વિસ્તારમાં નીકળો, તમને અતિશય કચરાના ઢગલા દેખાશે. અને જ્યાં કચરાના ગંદા ઢગલા છે ત્યાં ગાયો છે, કૂતરાઓ છે. માણસને ક્યાંથી ચાલવું, કેમ ચાલવું, મોઢે રૂમાલ બાંધીને ચાલવું પડે છે. આ એક કચરાના ઢગલાની ક્યાં ઠાલવવો એ એક બહુ મોટી સમસ્યા છે. બરાબર છે. એટલા માટે થઈ અને સ્વચ્છ ભારત કરવા માટે થઈ અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ એક આંદોલન શરૂ કર્યું. ગામડાઓ, શહેરો, ગલીઓ, રસ્તાઓ, દેશ, રાજ્ય સ્વચ્છ બને એ માટે થઈ અને એને સ્વચ્છતા આંદોલન શરૂ કર્યું. 2 ઓક્ટોબરના રોજ ગાંધીજીના જન્મ જયંતિ નિમિત્તે અને એના 150 વર્ષ પૂર્ણ થાય અને આખું નગર, શહેર, આપણો દેશ સ્વચ્છ બને એ માટે થઈ અને આ એક સ્વચ્છતા આંદોલન શરૂ કરવામાં આવ્યું. સામાજિક આ જે સ્વચ્છતા આંદોલન છે એ સમાજમાં ઝડપથી પ્રસરે, લોકો તમામ ક્ષેત્રે સ્વચ્છ બને. અત્યારે પણ તમે જુઓ તો સ્વચ્છ ભારત માટેના ઘણી બધી સ્વચ્છ ભારત માટેની ઘણી બધા પ્રયત્નો, ઘણી બધી ટ્રાય કરવામાં આવે છે. એના નિબંધ, એની વિશે વક્તૃત્વ, એની વિશે આ બધી જ બાબતો છે કે દિવાલો છે એ સ્વચ્છ રાખવી, દિવાલોમાં ચિત્રકામ કરવા, પોસ્ટર બનાવવા. કેટલું ચોખ્ખું ને સરસ લાગે. દિવાળીનો પર્વ નજીક છે તો આખું ગામ, આપણું ભાવનગર સ્વચ્છ હોય તો કેટલું સુંદર લાગે આપણને. તો એ પ્રકારનું આંદોલન છે એ સ્વચ્છતા આંદોલન કહેવામાં આવે છે. પછીનો પોઈન્ટ આપણે જોઈએ છીએ દીકરીઓ, તો સામાજિક આંદોલનની અસરો. આપણે જે આ બધા જ આંદોલનો કર્યા એ આંદોલનની અસર શું છે એ આપણે જોવાનું છે. તો સામાજિક આંદોલનની અસરો એ છે કે સૌથી પહેલા તો પરિવર્તન, ઝડપી પરિવર્તનની પ્રક્રિયા ઝડપી થાય છે. લોકો આવા આંદોલનો કરે છે એટલે ઝડપથી એમાં કંઈક બદલાવ આવે છે. તમે જુઓ, પહેલા જે ભારત હતું એના કરતા આજે ઘણું બધું બદલાયેલું છે. આજે દીકરીઓને માન છે, સ્ત્રીઓને માન છે, બરાબર છે. દીકરીના જન્મને આવકારવામાં આવે છે. ત્યાં સુધી કે લોકો દીકરીને માંગે છે. દીકરો અને દીકરી જે નિસંતાન માતા પિતા છે તો એ લોકો દીકરીને લેવાનું પસંદ કરે છે. બહુ સારી વાત છે, બહુ સારી ક્રાંતિ છે. દહેજ આજે યુવાન છોકરા છોકરીઓ જુઓ તો દહેજમાં માનતા નથી. જીવન સાથી પસંદગી કરે છે, પોતાની બરાબરીમાં કરે છે. પોતાની રીતે, હું આટલું ભણેલું છું તો સામે આવો દીકરો ભણેલો છે, દીકરી ભણેલા છે, તો એ રીતે એ એની પસંદગી કરે છે. ઘણો બધો બદલાવ આવ્યો છે. લોકોમાં આજે સભાનતા આવી છે. નવી નેતાગીરી ઉદ્ભવે છે. આંદોલનથી નવી નેતાગીરી ઉદ્ભવે છે. વૈચારિક વિકાસ થાય છે. આપણા વિચારનો વિકાસ થાય છે. વિકલ્પના ઉપાયો થાય છે. શું આમાંથી શું ઉપાય આવશે, આ પરિવર્તન કર્યું છે એમાંથી કંઈક નવી પ્રસ્થાપિત વ્યવસ્થા આવે, નવું ચેન્જ
ચેન્જ આવે, સમાજ બદલાય અને લોકોમાં પણ બદલાવ આવે. આવા આંદોલનથી સમાજમાં ઘણો બધો બદલાવ આવે છે અને બહુ જરૂરી છે કે જ્યારે રૂઢિગત વ્યવસ્થા છે ત્યારે આધુનિકતા ઘણી બધી જરૂરી છે. એ બદલાવ માટે થઈ અને આપણે આ પ્રકારના આંદોલનો જરૂરી છે, આ પ્રકારના આંદોલનો કરવા જોઈએ. આજે એમ પણ સ્વચ્છતા આંદોલનથી આપણા દેશમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે. દીકરીઓ, આજે મહોલ્લો છે, ગામ છે, શેરી છે, સ્વચ્છ બની છે. ભલે હજી બધું જ સ્વચ્છ બન્યું નથી, હજી આપણે જ્યાં ને ત્યાં કચરાના ઢગલા જોઈએ છીએ, પરંતુ આ સ્વચ્છતા આંદોલનને કારણે ઘણી બધી વસ્તુઓ આપણે સમજીએ છીએ અથવા તો ઘણો બધો બદલાવ આવ્યો છે. અને યુવાન લોકો છે, વૃદ્ધો છે કે બાળકો છે, જ્યાં ત્યાં કચરો ન નાખવો, ડસ્ટબિનમાં નાખવો, ભીનો કચરો સૂકો કચરો દૂર રાખવો, આવી બધી બાબતોને સમજે છે. તો આવા આંદોલનથી ઘણા બધા આવા બદલાવો આવ્યા છે. અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો 7મો પાઠ સામાજિક આંદોલનનો પૂરો કરીએ છીએ. અહીંયા સુધી આપણે રાખીએ છીએ. ફરી આપણે 8મા પાઠમાં આગળ વધીશું. તમારે આ 7મો પાઠ છે એ પુસ્તકમાંથી સારી રીતે વાંચી અને એનો સ્વાધ્યાય છે એ આખો લખવાનો રહેશે. ત્યાં સુધી નમસ્તે.